અંદર બાથરૂમમાં કોની યાર વાતો કરતા આવી છે? અંદર બાથરૂમમાં કોની યાર તમે વાત કરતા હતા? અરે ગાંડી, કોઈ દી બાથરૂમમાં વાતો કરવાની હોય? વાતો કરવાની તાણ છે હે? કેટલી જગ્યા છે અહીંયા? બાથરૂમમાં વાત હું કામ કરું? હા શું બોલો છો? હાજુ જ બોલું ને. તને કેમ મારા પર શંકા લાગે? શંકા હોય તો જ કેતી હોય ને. બાથરૂમમાં તમે કોકની યાર વાત કરતા હતા? ના ના ભાઈ, હમણાં આવું છું. એવું કાંઈ નતું. નળનો અવાજ આવતો હોય ને, કદાચ તને એવું સંભળાણું હોય. હું બેરી છું, મારા કાન વાગે છે. ના ના, એ મારી વાત તું સાંભળ. હું જાઉં છું જરા ગામમાં. અરે ગામમાં ક્યાંય ન જવાનું. તો મારા ભેગો આવો ને તમે હટાણું કરવા. હટાણું કરવા? હા. હા ગગુડિયા, બહાર જવાનું થાય તી હટાણું. આમાં ક્યાંથી ગવાય તારું ફટાણું? હું આગળ આવું છું. અરે આવું છું એમ નહીં, પેલા મારી વાત સાંભળો. બોલો. મારા ભેગો આવવાનું છે, હું એકલી ન જવાની. પણ ઘડીક તો ખમો, હું આગળ 5 મિનિટમાં આવ્યો. બસ તમારી 5 મિનિટ કેવડી થાય છે ની મને ખબર છે. મારી વાત તમે સાંભળો, આખી વાત તમે જાણે છો. ઓલા સરપંચ નથી આપણા ગામના? કોણ? આપણા ગામના સરપંચ. હા તો એનું કૂતરું મરી ગયું. હવે એનું કૂતરું મેરું ને એમાં તમને હું છે? એના ખરખરે જાવ. ખરખરે જાવ છે? હા. આ બધા તૈયાર થઈને એમાં શું છે, વ્હાઈટ કપડા જ પહેરવા પડે ને. ખરખરે તો વ્હાઈટ કપડા પહેરવા પડે. આપા વાઈટ પહેરવાના હતા, ઉપર હું છે? કાંઈ નહીં, કૂતરાનું ખરખરું કરી અને આગળ આવું. તમે અહીંયા શાંતિ રાખો અને પછી આપણે જઈ હટાણું લેવા. અરે એમ ન આલે, હટાણું લેવા હાયરા આવવાનું છે, બસ થઈ જાય મોડું. કાંઈ વાંધો નહીં, 5 મિનિટ. અરે 5 મિનિટ એમ મને ખબર હશે, તમે 5 મિનિટ ની 5 કલાક કરીને આવો. અરે તને શંકા પડે ને ગગલી, જો તારો વાંધો જા મારી ઉપર શંકા રાખને. મને ઘણી વખત એમ થાય કે મારે આવું મારી પર શંકા રાખે છે. સરપંચનું કૂતરું મરી ગયું, ખરેખર નહીં જવાનું. ગામના બધા મોટા મોટા હોય એટલે કીધું મને નો કે હે લે, હું કૂતરાનું ખરખરું કરી અને આવું પછી જાઉં. આથી પણ વાંધો નહીં, પણ આમાં રોતા રોતા પા જાવ, શાના રહી જાવ. કૂતરું મરી ગયું તો રોવું તો પડે ને. કેટલી વાર થઈ, મારે જવાનું મોડું થાય છે ને હજી લગી આવવાની. ક્યાં હશે? કેટલા વાગ્યા? હાન થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, થોડીક વાર લગી ન આવે તો ફટાફટ પાડું. હું આવી ગયો. અરે તારી કેટલી વાર જોઈ મેં, પણ મેં ક્યાં વાટ જોઈ? અરે આ ઘેરેથી કેમ નીકળ્યો તને ખબર છે? કેમ? સરપંચનું કૂતરું મરી ગયું. ઘરેથી આવવા મરી દ્યો. ગયું? હે? હાચે મરી ગયું? મર્યું નથી. તો ઘેરે મેં એવું બહાનું કાઢ્યું કે આ સરપંચનું કૂતરું મરી ગયું, હું એની કાણે જાઉં. પણ એને ખબર નથી કે હું મારી પોપટીને મળવા જાઉં. હું છે બોલ પોપટી? પણ આટલી બધી વાત જોડાવાય? જો કેટલા વાગ્યા? હાન થઈ ગઈ. મને તો બોલવાનું મન જ નથી થતું હોય જો તમારે. મારી હારે ઘટના એવી જ બને છે. જ્યારે ગાડી લઈને જાવ ને ત્યારે પેરવીલ ન હોય ને ત્યારે જ પંચર પડે. મારી હારે ઘટના એવી જ બની. એટલે મેં કીધું મારી પોપટીને મળવા જવું છે. એટલે મેં બહાનું કાઢ્યું કે સરપંચનું કૂતરું મરી ગયું. સરપંચ જીવે ને કૂતરું જીવે. બોલ બીજું બોલ. કઈ નહીં, હું હાલ્યા? બસ હવે તું કહેતી હતી ને કે મળવા આવજો, લે હું આવી ગયો. બોલ શું કામ છે? હવે ઈ બધું તો ઠીક, હવે દિવાળી આવે છે તો મારે હું થોડીક ખરીદી કરવી છે. અરે દિવાળી આવે છે તો મારે થોડીક ખરીદી કરવી છે. જીન્સ, ટી શર્ટ અને બૂટ ને એવું બધું થોડું ઘણું ખરીદી કરવી હતી. મેં કીધું અરે ખરીદીની વાત હું તું કરસ? તું કહેતી હોય તો આપણે એક કામ કે દિવાળી પહેલા જ મેં બુકિંગ કરાવી નાખ્યું તારું. ક્યાં બુકિંગ કરાવ્યું? હોલમાં. કેમ? ત્યાં હોલમાં શું છે? કપડાનું. હોલમાં એટલે મોલમાં હા. મને ભૂલાય. જો મને આ કૂતરું મરી ગયું ને તે પછી મને આ મગજમાં સડી ગયું ને
ઘરેથી એટલો કંટાળીને નીકળ્યો એટલે મોલમાં તારું બુકિંગ કરાવ્યું છે 18 જોડી જીન્સના કપડા. હેલો 3 ટ્રેક્ટર ટી શર્ટના. ઈ ખોટી વાત. ટ્રેક્ટર નામ ઉપર ટી શર્ટ બહાર નવા નીકળ્યા હા એની વાત છે. હો નવી કંપની છે કાટી નવી કંપની. હા અને બીજું હું લે તું જાણું બોલ, તું આજ બોલી જા. પણ કીધું તો ખરી કે ઓલા ફાટેલા જીન્સ આવે ઈ દિલવાળા ટી શર્ટ બૂટ આવા ચશ્મા એવું બધું માં લેવું છે દિવાળી માટે. નહીં, ફાટેલા કપડા હું એકેય નહીં પહેરાવું તને. કેવા પહેરવશો? હારામાં હારા જ હોય એ જ પહેરવાના. ફાટેલા કપડાં પહેરાય, એની ડિઝાઇન હોય, બરાબર છે, પેટર્ન હોય. નહીં, હું ફાટેલા બિલકુલ તારો ગોઠણ કોક ભાળી જાય ઈ મારે નો કોઈ દી જોવાય. હું આ સોસાયટીનો પ્રમુખ. આમ જો કે સાફ સફાઈ જેવી ફૂલ કાંઈ ઘટે કાંઈ નો ઘટે. મને કાંઈ નો આપણો હોય નિયમ કાંઈ ઘટવા જ નહીં દે. કેવા કેવા માણા બગીચામાં આવતા હોય યાર, જોવાય નો ગમે કાંઈ તો એવા. ભાઈ આમ આપણે આપણી ધૂનમાં મસ્ત રહે ને આપણે ફટાફટા પાડી. અરે આ તમારે અહીં બેહીને આ કચરો કરવાનો અહીં એલા હે કચરો નથી કરતા ભાઈ. તો કાંઈ વાંધો ને આમ જો જાવ ત્યાં બધું સાફ કરીને જઈજો. હું અહીંનો પ્રમુખ છું ચોપાટીનો. આ બધું આ જે તમે આ બધું આઈસ્ક્રીમ ખાધું બધું નાખીને વી જાવ બરાબર. હવે આ ડસ્ટબિન રાખ્યું બધું નાખીને ચોખ્ખું કરીને મારો ભાઈ વીજી હાલ ભાઈ. આ તો ગગલો લાગે છે. ભાઈ છે મારો દીકરો ગગુડી. હા છે ગગલો, કેમ કે ગગાને હું ઓળખું આવા છું. ના અને ગગાની ગગલીને હું ઓળખું છું. વરખ ને આ બાજુમાં બેઠી કોણ છે? ગાડી માર રીવે દિવેશ. આજ તો ગગલો છે ને કાં આપણે આપણે માર બોરે શું વાતો કરે સાંભળ ભાઈ. એ ભાઈ તમે પ્રમુખ છો? પ્રમુખ છો ચોપાટીનો પ્રમુખ છો. આ તમે કચરો અહીં જ્યાં આવીને નાખો એમ અમે આવે. એક જ ચોપાટીમાં આવીએ છીએ, બીજા કોઈ આવતું નથી. પેલા ઘણાય આવે તમારી જોડે જો આગળ ઘણાય બેઠા આવો કચરો કરે કોઈ અહીંયા. કાંઈ વાંધો નહીં, તમે તારે જાઓ, અમે કચરું સાફ કરી દેવું. આમ જો ભાઈ એક કામ કર, એને વાતમાં ગમે એમ કરીને બિહારી રાખ તો એના ફોટા પાડ લો. પછી આ વાત આપણે ગુઠલી આગળ પોગાડી. ક્યાં પોગાડી? એ આગળ પોગાડજે. હા આમ તો ગામમાં બહુ હવા કરે બરોબર. આને આપણી પાસે બધું આને પાડવાનો જ છે. પાડી દે. તું ફોટા પાડીને આગળ ઊભો રહી જાય. હા પાકો. પછી ઈ છે ને આપણે છે. ખાઈ ને લઈ. તું મારો ભાઈ ફોન લઈને ગમે તે નતાઈ ગયા. માલ હા રીવે. બધાયને ફોટા પાછી રીવેશ માં. હા હું તને એમ કહું ભાઈ તારે કહી દઉં ગમે તે બાનું કાઢવાનું મારે અહીં જાવું છે. હા તું એને વાતું ચડાય તો હું ફોટા પાડ લો. પાછી રીવેશ માર માં. રીવે. એય લુખેસ, એલા હું છે પણ એટલે અમે તમને કઈ કહેતા નથી. 3 વાર તમે પાછા મેં આવ્યા. ક્યાં તમને કઈ કીધું? તમે નથી કહેતા તો. હે હા મેં તમને કઈ કીધું? તમે પ્રમુખ હોય, અમે તમારી મર્યાદા કરીએ છીએ. તો મર્યાદા તમે તમારે 3 વાર પાછા આવ્યા. તમે એકવાર કીધું એટલે મેં બધો કચરો ડસ્ટબિનમાં નાખી દીધો. પછી હજી શું એવો ને એવો કરાવે? પડ્યો ભાઈ. મારી વાત તમે સાંભળો, કચરો ને બધું થઈ જાય. હા. એ તમારે બીજી મગજમારી નહીં કરવાની. કાંઈ વાંધો નહીં, ઉભા રહ્યો 2 મિનિટ. આપણું કામ પૂરું થઈ ગયું. પૂરું થઈ ગયું. ફોટા બોટા બધું આમાં આવી ગયું. જો આ મોબાઈલમાં ગમે ફોટા પાડી લીધા. કાંઈ નો ઘટે. કાંઈ વાંધો ભલે ઈ બેઠા. આપણે ગગલીને વાત કરી છે. યો આવ્યા કરે. એક કામ કર, આ ઘડી થોડુંક મગજ ફ્રેશ કરી આવી, બગીચામાં આટો મારી. તો હાલો, આમ સારો બગીચો છે. આ ગીગલી ભાભી, આ ગીગલી ભાભી, આ હું છે? આ બારા તો આવો. લે આલે તમે શું કરતા આવો. તમે? કાઈ નહીં, હું તો ભાઈ મારા કામમાં મસ્તી હતી. આવો ને, હું કામ હતું વળી? આમ જોવો હા તમારા વખતે એક હારા હમાસા લઈને આવ્યા. ઓલા ગુગડિયા ભાઈ ક્યાં હે? આ ઈ ક્યાં છે? હવે ઈ તો ઓલો આપણે ઓલા સરપંચ છે ને, એનો કૂતરો કે કાક મરી ગયા છે, ન્યા અભડવા ગયા છે. પણ ઈ મારો ભાઈ હાવ ખોટો છે. એવું છે? બતાય ભાઈ ખોટા બતાય. હા, જો જોવો તમે તમે. જો. તમે ખાલી જોઈ લ્યો. આમાં જોવો તમે. આ જોવો જી. આ અહીંયા છે. એ ઓલી હજી જોવો તમે. ચોપાટી ઉપર કોક એની ગર્લફ્રેન્ડ ભેગા રંગરેલિયા મનાવી રહ્યા છે. ઈ ઈ છે ક્યાં? ચોપાટી ઉપર. ચોપાટી ઉપર. હા ઉભા રહ્યો ને, હાલો ની હાલો. ઉભા રહ્યો, હું ખાલી સ્ટોપર જ દેતી આવું, પછી તમારે ભેગા હાલો. કાંઈ લેતા વાંધો આવજો નહીં. આઈ રે. અરે કાઈ નો જરૂર પડે, એને ખાલી હું આમ કઈ આમ કરું ને લઈ
કાંઈ વાંધો ના આવો હાલો આવો ફટાફટ. આઈ તો ગગુડી આડો આવે જાજો આડો આવે આજ તો ગયો હોય હાલો. હાલો હાલો ક્યાં છે ભાભી અહીંયા જ બેઠા જો અહીંયા અહીંયા જ બેઠા હતા ઈ. અરે અહીંયા ક્યાં કોઈ છે અહીંયા નથી તો અહીંથી અહીંયા ગમે તે લેતા ક્યાંક વહી ગયા હોવા છે હા ઈ ખબર પડી જ ગઈ એને ઈ લગભગ બગીચામાં અંદર જ ગયા હોય. ભાભી હાલો આપણે આમ તપાસ કરીએ અંદર જ હોવા જોઈએ. હાલો. ગોતવા જ સાથ તો ભંગ્યા છું ન બોલું તો મને કીજો હવે હું તને શું કહું? હા હું કયો કે ને હું જો તો સરપંચનું કૂતરું મરી ગયું એમાં. તો એને કૂતરું મર્યું એના સરપંચ મેરા બે જીવતા છે. બરાબર છે. અને એ કહે કે એટલું બધું મોડું કેમ થયું? બીજું તો કોણ કે જાનું? ઓહો જાનો હે પાંચ. બરોબર ને આપણે બહુ હલવા તો હાલ તે આપણું થઈ ગયું કામ પૂરું હાલો રેડી હાલો